સાયન્સનો કયો ચાલો અહીંયા તમે પ્લેન પેપર છે અને આ એક આપણા હાથમાં લોખંડનો ભૂકો છે, એમાં જે ડિઝાઇન પડે છે એમાં સાયન્સનો સિદ્ધાંત જોવાનો છે. છેલ્લે સસ્પેન્સ છે એ છેલ્લે ખુલશે કે ડિઝાઇન આવી રીતે તમે પાડ્યો તો પડી શકે છે. ડિઝાઇન પડવાનું કારણ શું છે એ તમારે જોવાનું છે કે શા કારણે આવી ડિઝાઇન પડી ગઈ. બીજા કોઈ પણ પેજમાં ડિઝાઇન પાડીને તમે જોજો તો પડે છે. જેને વિજ્ઞાનમાં આ રેખાઓ ગોઠવાણીને એને બળ રેખાઓ કહેવાય. પણ શેના કારણે ગોઠવાય? આમાં બેઠો છે, ધીરે ધીરે સાવ એક જ કરો, એક નોકતા ના જોજો. આપણી પાસે કંઈક એવી વસ્તુ છે જે અહીંયા તમને દેખાતી નથી અને આવી ડિઝાઇન પડે છે. બસ તું ત્યાંથી ન કરતો આ બાજુ આવી જઈશ. હજી પ્લેન પેપરમાં કરવો જોઈએ. ઝાડનું તો રાખવાનું વચ્ચે રાખવાનું. હવે શું કામ આવું બન્યું એ સસ્પેન્સ આપણે ખોલીએ. તો અહીંયા આપણી પાસે એક ચુંબક છે, એનો આકાર છે ઘોડાની નાળ જેવો. તો જેવા આકારનો ચુંબક લઈએ એ પ્રમાણે બળ રેખાઓ બન્યા લે કંઈનો